अनुसंधान ऑल गुजरात इंटीग्रेटेड क्लासरूम सैटेलाइट ना माध्यम थी जोड़ती कड़ी एटले संधान। गुड मॉर्निंग फ्रेंड्स, मायसेल्फ डॉक्टर नीपा व्यास, आई एम फ्रॉम गवर्नमेंट लॉ कॉलेज अहमदाबाद। मित्रों, आजे आपणे वळी पाछा लॉ ऑफ क्राइम ना एक नवा सब्जेक्ट साथे डिस्कशन शुरू करीशु। आजनो टॉपिक छे सौथी चर्चित ए डाउरी डेथ, दैट इज दहेज मृत्यु। डियर फ्रेंड्स, दहेज मृत्युनी जे प्रोविजन इंडियन पीनल कोड में इन्सर्ट करवामां आवेली हती, कारण के जे ते वखते ज्यारे 1860 में आ कायदो घड़वामां आवेलो हतो त्यारे दहेजना लीधेनू ऊभू थयेलू आ दूषण अस्तित्वमां न हतु। परिणामे जेम जेम समाजमां परिवर्तन आवतुं गयुं, तेम तेम आपणा समाजनी अंदर धीमे धीमे दहेजना लीधे जुदा जुदा दूषणोनो पण उद्भव थतो गयो। अने आवाज एक दूषणोमांनुं सौथी वधारे चर्चित अने सौथी वधारे जेनी अंतर्गत गुना थई रह्या छे तेवा दहेज मृत्युना विषे स्पेशल प्रोविजन करवानी जरूर ऊभी थई, अने जेना परिणामे लेजिस्लेचर घड़वानी प्रक्रिया शुरू करवामां आवी। अने 1983 इंडियन पीनल कोड में आ एमेंडमेंट द्वारा आखू एक नवो भाग ऊभो करवामां आव्यो के जेना अंतर्गत मृत्यु अने ते पण नेग्लिजन्सना लीधे थयेलू होय तो एवं मृत्यु ने लगती सेक्शन 304 कैपिटल ए उमेरवामां आवी, अने एनी साथे साथे ज दहेज मृत्यु ने लगती प्रोविजन सेक्शन 304 कैपिटल बी उमेरवामां आवी। मात्र आ बे सेक्शन उमेरवाथी आ दहेज मृत्युना दूषण ने कंट्रोल में लावी शकाय एम न हतो। परिणामे आने ज रिलेटेड बीजी पण एक सुधारो करवामां आव्यो इंडियन पीनल कोडनी अंदर, के जेने आपणे सेक्शन 498 कैपिटल ए थी ओळखीए छीए, जेने क्रूरतानो टाइटल आपवामां आवेलू छे के क्रूरता कोना द्वारा, पति अने तेना सगाओ द्वारा आचरवामां आवती क्रूरता। आ साथे ज कारण के आ क्रिमिनल ऑफेन्स छे तो परिणामे एना रिलेटेड थोड़ाक अमेंडमेंट इंडियन एविडेंस एक्ट में पण करवामां आव्या, अने सेक्शन 113 कैपिटल बी नो पण एमां उमेरो करवामां आव्यो। आ तमाम जे अमेंडमेंट्स थया ए तमाम अमेंडमेंट्स शा माटे करवामां आव्या, कारण के आपणी पासे डाउरी प्रोहिबिशन एंड कंट्रोल एक्ट हतो 1961। आ 61 अंतर्गत दहेज लेवू, आपवू अने मांगवू एने गुनो गणवामां आवेलो हतो, अने आ गुनाने गंभीर स्वरूप दहेज मृत्युनू आवे छे, जे विषे डाउरी प्रोहिबिशन एक्टमां कोई ज प्रकारनी जोगवाई करवामां आवेली न हती। परिणामे जेम जेम हाईकोर्ट समक्ष जुदा जुदा केसीस आवता गया अने एना कारणे हाईकोर्टे नवी जरूरियात ऊभी थई के आ विषय माटे कोई स्पेशल प्रोविजन होवी जोईए। आवी ज व्यू सुप्रीम कोर्ट द्वारा पण जुदा जुदा केसीसमां बिफोर 1983 करवामां आवेला हता, के जेमां सुप्रीम कोर्टे पण नवा कायदानी अथवा तो नवी जोगवाईनी मांगणी करेली हती, अने जेनुं फळ स्वरूप आपणी पासे सेक्शन 304 कैपिटल बी छे, अने एनी ज साथे संलग्न सुधारा करवामां आवेला हता सेक्शन 113 कैपिटल बी ऑफ इंडियन एविडेंस एक्ट, अने एनी साथे साथे ज सेक्शन 498 कैपिटल ए ऑफ इंडियन पीनल कोड। हवे आपणे एक पछी एक आ तमाम प्रोविजन्स जोईए। तो ज्यारे फ्रेंड्स इकबाल सिंहना केसनी अंदर सुप्रीम कोर्ट समक्ष दहेज मृत्युने लगतो केस आवेलो हतो, त्यारे एनो चुकादो आपती वखते सुप्रीम कोर्टे खूब ज सुंदर रीते सामाजिक रचनानी वात करेली हती। आ केसमां जस्टिस चंद्रचूड द्वारा एवुं जणावामां आव्युं के ज्यारे कोई पण स्त्री लग्न करे छे त्यारे ते पोताना पिताना घरे पोतानुं बाळपण, पोतानी यादो ज नहीं परंतु एनी साथे साथे पोतानी सरनेम,
પોતાનું ગોત્ર, પોતાની એક આઇડેન્ટિટી મૂકીને એ પોતાના પતિના ઘરે જાય છે અને એના દ્વારા એ નવા મા બાપની સાથે એડજસ્ટ થવાનો પ્રયત્ન કરે છે. પરંતુ અનફોર્ચ્યુનેટલી ઘણી સ્ત્રીઓના જીવનમાં આ શરૂઆતના પીરિયડને લાગણીઓના બદલે ધિક્કારમાં પરિણાવવામાં આવે છે. કારણ કે તેના પતિ અને સગાઓ દ્વારા જે ઈચ્છાઓ છે, જે ઈગો છે, જે લાલચ છે, એ સ્ત્રી અને તેના સગાઓ દ્વારા પૂરી કરવામાં આવેલી હોતી નથી. તો આવી એક લાલચને સુપ્રીમ કોર્ટ દ્વારા બહુ મહત્ત્વ આપવામાં આવ્યું અને એવી પરિસ્થિતિ જણાવવામાં આવી કે જે સમયમાં એ સ્ત્રીને સૌથી વધારે સપોર્ટની જરૂર છે ત્યારે એ સપોર્ટ તો પૂરો પડાતો નથી, પરંતુ એને પર્સન વિથ એવિલ ઇન્ટરેસ્ટ ગણવામાં આવે છે કે તે સ્ત્રી ખરાબ પગલાની છે, માટે એના લીધે ઘરની અંદર ખરાબ બનાવો બની રહ્યા છે. તો આવા એવિલને ડામવા માટે સમાજને સદંતર રીતે બદલી શકાય એવા પ્રયત્નો સુપ્રીમ કોર્ટ કરી શકતી નથી. માટે સુપ્રીમ કોર્ટ દ્વારા સેક્શન 304 કેપિટલ બી અંતર્ગત દહેજ મૃત્યુને પ્રાધાન્ય આપવામાં આવે છે અને એ બાબતનું અનુમાન સેક્શન 113 બીની અંદર કરવામાં આવે છે કે જો આ સેક્શન 304 કેપિટલ બીના તત્વો હશે તો કોઈ પણ કોર્ટ એવું અનુમાન કરશે કે આ મૃત્યુ એ દહેજ મૃત્યુ છે. તો ફ્રેન્ડ્સ, આ દહેજ મૃત્યુ એ એક એવો આતંકવાદી છે કે જે પોતાના ટેન્ટેકલ્સ, પોતાના તમામ પ્રકારના તાંતણા સમાજમાં બધી જ દિશામાં ફેલાવવા માગે છે. પછી એ દિશા ગરીબ ઘરની હોય કે એ દિશા રિચ ફેમિલીની હોય, કોઈ પણ ફેમિલી હોય, પરંતુ જો ત્યાં આ પ્રકારનું દૂષણ અસ્તિત્વમાં હશે અને જો કોઈ પણ ગુનો થશે તો સુપ્રીમ કોર્ટ કે કોઈ પણ અદાલત જે આ ભારત દેશની ટેરિટરીની અંદર આવેલી છે એ તમામ અદાલત એક અનુમાન ઉપર આગળ વધશે કે આવું મૃત્યુ એ દહેજ મૃત્યુ હશે. હવે દહેજ મૃત્યુ એક કેવી રીતે એનું કોઈ પણ ઇમ્પોર્ટન્સ છે, એના માટે વળી એક તમારી સમક્ષ હું સુપ્રીમ કોર્ટનો ચુકાદો મૂકવા માગું છું, જે ચુકાદાની અંદર ખૂબ સુંદર રીતે સુપ્રીમ કોર્ટ દ્વારા જણાવવામાં આવેલું છે. અશોક કુમાર વર્સિસ સ્ટેટ ઓફ રાજસ્થાન, AIR 1990, સુપ્રીમ કોર્ટ, પેજ નંબર 2134. બ્રાઇડ બર્નિંગ ઇઝ અ શેમ ઓન અવર સોસાયટી. જે કોઈ પણ નવવધુને સળગાવવામાં આવે છે તે આપણા સમાજ માટે ખૂબ શરમજનક બાબત છે. હાઉ ટુ કર્બ એન્ડ કંટ્રોલ ધીસ એવિલ. આ એક જે રાક્ષસ છે એને કેવી રીતે અંકુશમાં લાવવો. ડાઉરી કિલિંગ ઇઝ અ ક્રાઇમ ઓફ ઇટ્સ ઓન કાઇન્ડ. એ એવા પ્રકારનો ગુનો છે કે જે એલિમિનેશન ઓફ ડોટર ઇન લો બિકમ્સ ઇમિડિયેટ નેસેસિટી ઇફ શી ઓર હર પેરેન્ટ્સ આર નો મોર એબલ ટુ સેટાઇટ ધ ગ્રીડ ઓફ હર હસબન્ડ એન્ડ ધેર ફેમિલી મેમ્બર્સ. બ્રાઇડ બર્નિંગ નવવધુને સળગાવવાનો એક પોતાનો પ્રકારનો એવો ગુનો છે કે જે અંતર્ગત ડોટર ઇન લો એટલે કે જે નવવધુ છે તેને ઇમિડિયેટલી ફેમિલીમાંથી એક્સક્લુડ કરવામાં આવે છે. ઇમિડિયેટલી જેવા એ ફેમિલીમાં એન્ટર થાય છે એ સાથે જ એને ફેમિલીમાંથી બાકાત કરી દેવામાં આવે છે. કેવી રીતે? એને સળગાવીને. શા માટે? તો એટલા માટે કે કારણ કે એના ઇનલોઝના જે કોઈ પણ લાલચો છે એને સંતોષી શકતી નથી. ટુ સેટાઇટ મીન્સ ટુ સેટિસ્ફાય. તો એવી સ્ત્રી કે જે પોતાના ઇનલોઝની આવી લાલચો પોતે અથવા તો પોતાના ઘરના લોકો સંતોષવા માટે સક્ષમ નથી, એટલા કારણસર એવી વ્યક્તિને ઘરમાંથી બાકાત કરી દેવી અને ધેન ટુ અવેલ ધ બોય અગેન
टू बी प्रेजेंट इन द मार्केट ऑफ मैरेज અને પછી છોકરાને મેરેજના માર્કેટમાં ફરીથી મૂકવામાં આવે છે એઝ અ કોમોડિટી. તો આ રીતે આ આખા દહેજ મૃત્યુના ખ્યાલને અશોક કુમાર વર્સિસ સ્ટેટ ઓફ રાજસ્થાનના કેસની અંદર સુપ્રીમ કોર્ટે બહુ સટાયરિકલી બહુ જ ચાબખા મારીને વખોડવામાં આવેલો હતો. તો હવે આ સેક્શન 304 કેપિટલ બીની પ્રોવિઝન શું છે? તો એ જોગવાઈ સેક્શન 304 કેપિટલ બી ઇન્ડિયન પિનલ કોડ અંતર્ગત કરવામાં આવેલી છે, જેમાં ક્લોઝ 1ની અંદર ડાઉરી ડેથ શું છે એ જણાવવામાં આવેલું છે, અને ત્યારબાદ એક્સપ્લેનેશન આપવામાં આવેલી છે કે ડાઉરી એટલે શું અને ક્રુઅલ્ટી એટલે શું, અને ત્યારબાદ ક્લોઝ બીની અંદર ડાઉરી ડેથ દહેજ મૃત્યુને લગતી શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે. સેક્શન 304 કેપિટલ બી એમાં પહેલી ક્લોઝ પ્રમાણે વેર ધ ડેથ ઓફ અ વુમન ઇઝ કોઝડ બાય એની બર્ન્સ ઓર બોડીલી ઇન્જરી, જ્યારે કોઈ પણ સ્ત્રીનું મૃત્યુ સળગી જવાથી એટલે કે દાજી જવાથી અથવા શારીરિક ઇજાઓના લીધે અથવા તો અકર્સ અધરવાઇઝ ધેન અંડર નોર્મલ સર્કમસ્ટેન્સીસ, કુદરતી સિવાયના સંજોગોમાં જો તે સ્ત્રીનું મૃત્યુ થાય, અને ક્યારે થાય? વિધિન 7 યર્સ ઓફ હર મેરેજ, તેના લગ્નના 7 વર્ષની અંદર આવું મૃત્યુ થાય, અને જો એવું બતાવવામાં આવે ઇટ ઇઝ શોન ધેટ સૂન બિફોર હર ડેથ. આ ફ્રેઝ ખૂબ અગત્યનો છે ફ્રેન્ડ, સૂન બિફોર હર ડેથ. આ જે આખું આટલો પહેલો પેરેગ્રાફ છે, હજી આગળ બી જોગવાઈ છે, પણ ટુ એમ્ફેસાઇઝ ઓન ધીસ પોઈન્ટ, જ્યારે કોઈ પણ સ્ત્રીનું મૃત્યુ તેના લગ્નના 7 વર્ષની અંદર દાજી જવાથી અથવા શારીરિક ઈજાના કારણે અથવા તો અકુદરતી પ્રક્રિયાથી થાય, અને તેના મૃત્યુના તરત પહેલાં એવું બતાવવામાં આવે કે, હવે આપણે જોઈએ કે શું બતાવવામાં આવે છે, તો એવું બતાવવામાં આવે કે તેની સાથે ક્રુઅલ્ટી અથવા તો હેરેસમેન્ટ, ક્રૂરતા આચરવામાં આવેલી છે બાય હર હસબન્ડ ઓર એની રિલેટિવ ઓફ હર હસબન્ડ, તેના પતિ અથવા તો તેના પતિના કોઈ પણ સગાઓ દ્વારા. સેના કારણે? તો ઇન કનેક્શન વિથ એની ડિમાન્ડ ફોર ડાઉરી, કોઈ દહેજની માંગણીના સંબંધમાં આવી ક્રૂરતા અથવા તો અત્યાચાર આચરવામાં આવેલો હોવો જોઈએ, અને આવી ક્રૂરતા કે અત્યાચાર તેના પતિ અથવા તો પતિના કોઈ સગાઓ દ્વારા કરવામાં આવેલો હોવો જોઈએ. તો આ પહેલો ફેઝ છે સેક્શન 304 કેપિટલ બી ક્લોઝ 1નો. આ પ્રોવિઝન પ્રમાણે હું રિપીટ કરું છું, કારણ કે ખૂબ અગત્યના ફ્રેઝીસ આ પાર્ટ 1માં આવેલા છે. સૌથી પહેલું તો મૃત્યુ થવાની કારણ, તો બોડીલી ઇન્જરી, શારીરિક ઈજા, દાજી જવું અથવા તો કોઈ પણ અકુદરતી કારણોસર. આ 3 કારણોસર જો કોઈ પણ સ્ત્રીનું મૃત્યુ થયેલું હશે, અને આવું મૃત્યુ તેણીના લગ્નના 7 વર્ષની અંદર થયેલું હોવું જોઈએ, ત્યારબાદ આ જે મૃત્યુ થયું છે તેની તરત પહેલાં એવું બતાવેલું હોવું જોઈએ કે એ મૃત્યુ થયું એની તરત પહેલાં તેણીની સાથે ક્રૂરતા અથવા તો અત્યાચાર થયેલો હોવો જોઈએ. આ ક્રૂરતા કે અત્યાચાર એ તે સ્ત્રીની સાથે કોઈ પણ પ્રકારની દહેજની માંગણીના સંદર્ભમાં એના પતિ અથવા એના સગાઓ દ્વારા આચરવામાં આવેલો હોઈ શકે. ત્યારબાદ ક્લોઝ 1 આગળ બતાવે છે કે સચ ડેથ શેલ બી કોલ્ડ ડાઉરી ડેથ એન્ડ
such husband or relative shall be deemed to have caused her death. એટલે કે જ્યારે આવા ડાઉરી ડેથ થયેલા હશે તો અદાલત એને દહેજ મૃત્યુ ગણશે અને આવું દહેજ મૃત્યુ તેના પતિ અથવા તો તેના સગાઓ દ્વારા કરવામાં આવેલું છે તેવું અદાલત માનશે. ક્લોઝ ટુની અંદર પનિશમેન્ટ આપેલી છે કે જે કોઈ પણ વ્યક્તિ આવું દહેજ મૃત્યુ કરે છે તે વ્યક્તિને 7 વર્ષથી ઓછી નહીં તેવી રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ સખત કેદની સજા કરવામાં આવશે અને આવી સજા આજીવન કેદ સુધી વિસ્તારી શકાય છે. તો આ જે દહેજ મૃત્યુની પ્રોવિઝન છે તેમાં મિનિમમ પનિશમેન્ટ ઇઝ પ્રિસ્ક્રાઇબ્ડ ઓફ 7 યર્સ રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ એન્ડ ધ પર્સન્સ કવર્ડ બાય ધ પરવ્યુ ઓફ સેક્શન 304B આર હસબન્ડ ઓર હિઝ રિલેટિવ્સ. તો પતિ અને તેના સગાઓ દ્વારા જ આવું મૃત્યુ કરવામાં આવેલું હશે અને જો એ સાબિત થશે તો તેમને 7 વર્ષથી ઓછી નહીં તેવી સખત કેદની સજા અને એની સાથે સાથે આ સજાને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધી એક્સટેન્ડ કરવામાં આવે છે. આ જે આખી પ્રોવિઝન છે એના મુખ્ય ઇન્ગ્રીડિયન્ટ્સ પાડીને આપણે એક પછી એક સમજીશું. પણ આ ઇન્ગ્રીડિયન્ટ્સ પાડતા પહેલાં આપણી પાસે એક કેસ છે જેનું હું તમારી સમક્ષ ડિસ્કશન કરવા માગું છું. શાંતિ વર્સિસ સ્ટેટ ઓફ રાજસ્થાન. આ કેસની અંદર શાંતિ નામની વ્યક્તિનું કે જે ડિસીઝડ હતી એનું દહેજ મૃત્યુ થવામાં કરવામાં આવેલું હતું. આ કેસની અંદર જે હકીકતો પ્રાપ્ત હતી એ હકીકતો પ્રમાણે આ શાંતિ નામની સ્ત્રીને લગ્ન પછી એના પતિ અને સગાઓ દ્વારા ત્રાસ આપવામાં આવતો હતો અને એવા એવિડન્સીસ મળેલા હતા. જ્યારે એના પિતા અને એના બ્રધર એનો ભાઈ અને એના